हम पानी को अनमोल संपदा मानेंगे, हम इसे बचा सकते हैं और अपना भविष्य सुरक्षित कर सकते हैं। આ પ્રતિજ્ઞા પર્યાવરણ પ્રેમીઓની છે। પ્રતિજ્ઞા છે પર્યાવરણ અને જળને બચાવવાની। 22 માર્ચ એટલે વિશ્વ જળ દિવસ અને દૃશ્યમાં દેખાતા લોકોએ પ્રતિજ્ઞા લીધી છે કે હોળીમાં પાણીનો ઉપયોગ નહીં કરે અને આ સંકલ્પ સાથે પર્યાવરણ અને જળ રથનું પ્રસ્થાન કર્યું। દ્રશ્ય છે બિહારના ગયા જિલ્લાનું, જ્યાં પર્યાવરણ પ્રેમીઓએ પાણી બચાવવા માટે પ્રતિજ્ઞા લીધી, સાથે જ ઇકો ફ્રેન્ડલી હોળી રમવાનો નિર્ણય કર્યો। એટલું જ નહીં, પર્યાવરણ પ્રેમીઓએ લોકોને સંદેશ આપવા માટે બ્રહ્મયોની પર્વતની તળેટીમાં પાણી વિના પારંપરિક રીતે હોળી રમ્યા। ઢોલ નગારા સાથે પર્યાવરણ પ્રેમીઓએ એકબીજાને સૂકો કલર લગાવ્યો અને ડાન્સ પણ કર્યો। આ લોકોએ દેશભરના એ યુવાનોને સંદેશ આપ્યો છે કે હોળી રમવા માટે પાણીનો બગાડ ન કરવો જોઈએ। વિશ્વ જળ દિવસે આ પ્રતિજ્ઞા લઈને ગયાના પર્યાવરણ પ્રેમીઓએ લોકોને સંદેશ આપ્યો હતો। हमारे पर्यावरण रथ ने 1111 दिन पूरे कर लिए हैं और तीसरा हम लोग होली मिलन समारोह भी कर रहे हैं। तो इस तीनों विषयों पर या तीनों चीज़ों के लिए हम लोग सबसे पहले पर्यावरण बचाने का ही संकल्प लेंगे। એક તરફ દેશના અનેક શહેર પીવાના પાણીના સંકટનો સામનો કરી રહ્યા છે, બીજી તરફ હોળી અને ધૂળેટીમાં લોકો મોટી માત્રામાં પાણીનો બગાડ કરી રહ્યા છે, ત્યારે પર્યાવરણ પ્રેમીઓએ જળ બચાવવા સંકલ્પ લીધો છે। બ્યુરો રિપોર્ટ, VTV ન્યૂઝ।